હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમારી પાસે જો આવા સાબુના બોક્સ પડ્યા હોય તો આજે આપણે એમાંથી સરસ મજાની વસ્તુ બનાવીશું. તો વિડીયો છેક સુધી જરૂરથી જોજો અને વિડીયો કેવો લાગે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. એના માટે મેં 3 આવા સિંથોલના સાબુના પેકેટ લીધા છે. તમે બીજા કોઈ પણ સાબુના લઈ શકો છો. એને આવી રીતે વ્યવસ્થિત ખોલી નાખવાના રહેશે અને અંદરથી જે વ્હાઈટ નીકળે છે એ પણ રાખવાનું રહેશે. આપણે સાબુના બોક્સ સિવાય બીજી કોઈ પણ વસ્તુનો યુઝ નથી કર્યો સિવાય કે ફેવિકોલ. ત્યાર પછી આપણે આ બોક્સમાંથી 8 સેન્ટીમીટર બાય 8 સેન્ટીમીટરનું ચોરસ કાપીશું. મિત્રો, એકદમ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનશે. તમે વિડીયો છેક સુધી જોશો એટલે તમને જરૂરથી ગમશે અને કેવું લાગ્યું એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 8 સેન્ટીમીટર બાય 8 સેન્ટીમીટરનું મેં ચોરસ બનાવ્યું છે. એને આપણે કાપી લઈશું. હવે મિત્રો, મારી ચેનલ પર બીજા ઘણા બધા વિડીયોઝ છે વેસ્ટમાંથી બેસ્ટના, તે પણ તમે જોઈ શકો છો. 8 સેન્ટીમીટર બાય 8 સેન્ટીમીટરનું કટ કરી ત્યાર પછી આપણે આવી રીતે ત્રિકોણ બનાવીને એને પણ કટ કરી લઈશું અડધું. હવે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. બાકી જે કાગળ વધ્યો છે એમાંથી આપણે 7 સેન્ટીમીટર વ્યાસવાળું સર્કલ બનાવીશું, રાઉન્ડ બનાવીશું. ત્યાર પછી એને પણ આપણે કાપી લઈશું. તો સર્કલ પણ બની ગયું છે. હવે આપણે જે પેજ વધ્યું છે, કાગળ વધ્યો છે, એમાંથી 3.5 સેન્ટીમીટરનું એક નાનકડું સર્કલ બનાવીશું. એને પણ આપણે સરસ રીતે કાપી લઈશું. હવે જે આપણે વ્હાઈટ પ્લેન કાગળ અંદરથી નીકળ્યો છે એને પણ આપણે અડધા ભાગમાં કટ કરી લઈશું. હું જેવી રીતે કરું છું એવી જ રીતે તમે કરશો. જો કોઈ કોમ્પિટિશન હોય તો બેસ્ટ એટલે ફર્સ્ટ પ્રાઇઝ જરૂરથી મળશે. ત્યાર પછી જે વ્હાઈટ પેપર છે એને આપણે આવી રીતે સોય વડે ભૂંગળી બનાવીશું. એ પણ એકદમ સરળ છે. ત્યાર પછી આપણે ફેવિકોલ વડે તેને જોડી દઈશું. આવી જ રીતે આપણે બીજા પેપરમાં પણ એવી જ રીતે કરી દઈશું. ભૂંગળી બની ગઈ છે. હવે આપણે ત્રિકોણ કાગળ લઈશું. એને આવી રીતે હું જેવી રીતે વાળું છું એવી રીતે તમારે વાળવાનું રહેશે. એક પછી એક ટર્ન કરીને આપણે જે પેપર ફેન બનાવતા હોય છીએ એવી જ રીતે આપણે વાળવાનું રહેશે. અને પછી આપણે એને વચ્ચેથી આવી રીતે વાળી દઈશું. એકદમ વચ્ચેથી વાળી દઈશું. અને પછી વચ્ચે ફેવિકોલ વડે જોડી દઈશું. એટલે આપણે આવી રીતે પાન જેવું તૈયાર થઈ જશે. બીજામાં પણ આપણે આવી જ રીતે બનાવી દઈશું. હવે આપણે ગોળ લઈશું. એમાં આપણે જલેબી જેવો શેપ બનાવીશું. પછી એને કટ કરી દઈશું. મિત્રો, તમે વેસ્ટમાંથી કોઈ પણ બેસ્ટ બનાવવાના શોખીન હોય તો આ વિડીયો તમે જરૂરથી જોજો અને વધુને વધુ શેર પણ કરજો. ત્યાર પછી આવી રીતે તમે હાથેથી પણ કરી શકો છો. અને મેં સોયનો ઉપરનો ભાગ છે એને કટ કરી નાખ્યો છે એટલે આવી રીતે એની સોયું બની જાય છે. એના વડે હું આવી રીતે એને વાળી દઈશ જેથી મારી પાસે એક ગુલાબ તૈયાર થઈ જાય. ત્યાર પછી આપણે એને ગમ વડે સરસ રીતે સિક્યોર કરી દઈશું. તો આપણું સરસ મજાનું એક ગુલાબ તૈયાર થઈ ગયું છે. ત્યાર પછી આપણે સ્ટીક ઉપર બંને પાંદડા જોઈન્ટ કરીશું.
આવી જ રીતે બીજામાં પણ જોઈન્ટ કરી દઈશું। મિત્રો આ તો આપણે હજી એક જ પેકેટમાંથી બનાવ્યું છે। આવી જ રીતે આપણે હજી 2 બાકી છે, એમાંથી બીજા આટલા જ વસ્તુ બનાવી લેશું। એટલે ટોટલ 6 પાંદડા થશે, 3 ગુલાબ થશે અને 2 રાઉન્ડ કટ કરીશું। 3 નથી જરૂર એટલે 2 જ કરીશું। હવે આપણે એક રાઉન્ડ લેશું, એના ઉપર આવી રીતે સ્ટીકને ફેવિકોલ વડે જોઈન્ટ કરી દઈશું, જોડી દઈશું, ચોંટાડી દઈશું। આવી રીતે 6 એ 6 આપણે જે ભૂંગળી બનાવી છે એને જોઈન્ટ કરી જોડી દઈશું અને ત્યાર પછી એના પર પાછું એક બીજું સર્કલ ચોંટાડી દઈશું ફેવિકોલ વડે જ। હવે આપણે જે રોઝ છે એને પણ આપણે આના ઉપર સરસ રીતે ચોંટાડી દઈશું। તો આપણું સરસ મજાનું ખાલી 3 જ પેકેટમાંથી ઝુમર તૈયાર થઈ ગયું છે। 3 જ સાબુના પેકેટમાંથી સરસ મજાનું ઝુમર તૈયાર થઈ ગયું છે। જો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુને વધુ શેર કરજો।